નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું। બધા મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો આજે ઉધરસનો એક દેશી ઉપચાર બતાવવા માટે જઈ રહ્યો છું। જે લોકોને કફની સમસ્યા હોય અને ખાસ કરીને હાલમાં ડબલ ઋતુ જેવું વાતાવરણ થતું હોય, દિવસે તડકો અને રાત્રે ઠંડીને કારણે કફની સમસ્યાઓ થઈ શકે છે મિત્રો। શરદી થાય, ઉધરસ થાય, નાકમાંથી પાણી પડે અને ખાંસી થઈ જાય, કફવાળી ખાંસી થાય, વારંવાર ગળામાંથી ગળફા નીકળ્યા કરે અને ગળામાં કફ છે એ વધારે પ્રમાણમાં ઉત્પન્ન થાય તો તેનો દેશી અને ઘરગથ્થુ ઉપચાર આજે તમને બતાવું છું। મિત્રો, આપણા રસોડામાં રહેલી એક વસ્તુ છે અને એના ઉપયોગથી ખૂબ આસાનીથી કફને મટાડી શકાય છે। અને બીજું ખાસ તો એ છે દોસ્તો કે આજનો જે પ્રયોગ છે ને એ બાળકોને પણ આપી શકાય છે। આપણે જે મોટી ઉંમરના લોકો જેટલો ઉપયોગ કરીએ એનું 50% પ્રમાણમાં બાળકને આપો તો બાળકનો જે કફ હોય છે એ પણ ખૂબ આસાનીથી નીકળી જાય અને એવો દેશી ઉપચાર કે કફને ખેંચીને ગળામાંથી ખેંચીને કાઢી નાખે અને શરદી અને ઉધરસ, કફવાળી ઉધરસ હોય કે સૂકી, બંને ઉધરસમાં ખૂબ જ કારગર પરિણામ મળે એવો દેશી ઉપચાર છે। જે કફ માટેનો દેશી ઉપચાર છે એમાં આ રીતે આટલી વસ્તુ પહેલાં લઈ લેવાની છે મિત્રો। એક ખમણી લેવાની છે, આદુનો ટુકડો લેવાનો છે, ખમણીની સાથે એક નાની વાટકી લેવાની છે, ચમચી, અને આ એક બોટલ છે, આની અંદર મધ છે મિત્રો, દેશી મધ। હવે સૌથી પહેલાં શું કરવાનું છે તો કે ખમણી છે એની મદદથી આદુનો જે ટુકડો છે એને આપણે થોડો ખમણી લેવાનો છે। તો પહેલાં ખમણી લઈએ, થોડો આદુનો ટુકડો છે એનું કચુંબર જેવું બનાવવાનું છે, એટલે કે એની ઝીણી પેસ્ટ બનાવવાની છે। 1 ચમચી જેટલી પેસ્ટની જરૂર પડશે। અહીંયા કઈ રીતે આ ઉપચાર છે એ કામ કરે છે શરદી અને ઉધરસમાં એ ખૂબ જાણવા જેવું છે મિત્રો। ખૂબ ધ્યાનથી જોજો કઈ રીતે બનાવું છું આ દેશી દવા। આને દેશી સિરપ કહેવાય મિત્રો। અને આ દેશી સિરપ એવી છે કે ગમે તેવી ઉધરસ હોય ને, ખાંસી હોય ને, એને જડ મૂળથી મટાડી શકે છે મિત્રો। એટલે આદુનો ટુકડો લઈ આ રીતે ખમણીમાં એની પેસ્ટ બનાવી લેવાની છે મિત્રો। જો એક વાટકીમાં મેં પેસ્ટ બનાવી છે, પેસ્ટ થોડી હોય તો ફરીવાર થોડું ખમણી અને પેસ્ટને થોડી વધારે કરવાની। ઓછામાં ઓછી 1 ચમચી જેટલી પેસ્ટ છે એ ખાસ બનાવવાની, કારણ કે આ જે પેસ્ટ છે એ ખૂબ મહત્ત્વની છે મિત્રો ઉધરસને મટાડવા માટે। અને આદુ છે એ કફની સમસ્યા માટે રામબાણ એક દેશી દવા તરીકે પ્રખ્યાત છે મિત્રો। હવે આ જે પેસ્ટ છે આને પહેલાં ખમણીમાંથી બરાબર વાટકીમાં લઈ અને 1 ચમચી જેટલી પેસ્ટ છે ને આને મિત્રો વાટકીમાં બરાબર ભેગી કરી અને આંગળીની મદદથી દબાવવાની છે। આને આપણે દબાવી તો શું થાય, એનો રસ નીકળે। હવે આદુનો રસ છે અહીંયા ઉપયોગ કરવાનો છે। હવે મિત્રો આ જે પેસ્ટ છે આ રીતે દબાવો એટલે એમાંથી રસ નીકળશે મિત્રો। બરાબર પેસ્ટ છે આપણે બનાવેલો કૂચો છે આદુનો બરાબર દબાવી અને બધો જ રસ છે એ કાઢી લેવાનો છે। લગભગ 1 ચમચી જેટલો રસ છે 100% થશે। 1 ચમચી જેટલો કૂચો હશે તો 1 ચમચીમાં સહેજ ઓછો એટલો રસ થશે અને 1 ચમચી પણ થઈ જાય મિત્રો। હવે આ રસ છે આદુનો રસ 1 ચમચી જેટલો રસ થયો, એની અંદર મધ છે, દેશી મધ હોવું જોઈએ ખાસ કરીને। દેશી મધ ન મળે તો જે લોકો મધની ખેતી કરતા હોય એમની પાસેથી મધ છે એ સારી ક્વોલિટીનું મળી જાય મિત્રો, એપીકલ્ચર। હવે મધને આદુની સાથે મિક્સ કરવાનું છે, એટલે આદુ જે છે અહીંયા 1 ચમચી જેટલો આદુનો રસ હોય ને તો મધ છે એ 1.5 ચમચી જેટલું નાખવાનું છે મિત્રો। આદુની માત્રામાં મધ થોડું વધારે રાખવાનું છે, કારણ કે આદુ છે એ આમે તમે મોઢામાં જશે એટલે એકદમ તીખું લાગશે અને સહેજ એવું લાગે તમને કે બળતરા થાય, પણ એ ખૂબ જ અક્ષીર હોય છે કફને મટાડવા માટે, કફને દૂર કરવા માટે। એટલે આ રીતે મધ નાખી અને ચમચીની મદદથી અથવા આંગળીની મદદથી પણ કરી શકો મિત્રો। બરાબરનું મિક્સ કરી દેવાનું છે, એકદમ 2-3 મિનિટ સુધી હલાવવાનું છે, એટલે બંને જે વસ્તુ છે એકબીજામાં ખૂબ આસાનીથી મિક્સ થઈ જાય। મિક્સ થઈ જાય એટલે આ છે મિત્રો આપણી દેશી દવા શરદી અને ઉધરસ માટેની। ખાસ તો ખાંસી આવતી હોય ને ઉધરસ, અને રાત્રે વધારે ઉધરસ આવતી હોય તો એની માટે અક્ષીર છે। નાના બાળકને પણ આપી શકાય, પણ નાના બાળકને આ જે છે એ અડધી ચમચી આપવાનું હોય છે સવાર સાંજ, અને 3 ટાઈમ પણ આપી શકાય। મોટા હોય તો 1-1 ચમચી લેવાનું, 2 ટાઈમ અથવા 3 ટાઈમ, ગમે તેવી ઉધરસ આનાથી મટે છે। અને દિવસ દરમિયાન ગરમ પાણીનું સેવન કરતા રહેવાનું, એટલે ઉધરસ 100% દૂર થઈ જાય। બીજું ખાસ મહત્ત્વનું કે જ્યાં સુધી ઉધરસ આ ઉપચારથી ન મટે ત્યાં સુધી ફ્રીજનું ઠંડુ અને બિલકુલ ઠંડી વસ્તુ અને મીઠાઈ જે છે અને ખાંડવાળી વસ્તુ ખાવાનું બંધ કરશો અને આ ઉપચાર અજમાવો એટલે 2 થી 3 દિવસમાં ઉધરસ જે હોય છે, ખાંસી અને શરદી, એમાં પાવરફુલ પરિણામ મળશે મિત્રો। તો આ તો આજનો વિડીયો મિત્રો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી। ખૂબ ખૂબ આભાર। જય માતાજી।